તો એ ચિત્રગુપ્તને બોલાવે ચોપડા એની પાસે, ચિત્ર અને ગુપ્ત બે ખંભા માથે બેઠા, એક જણો સારું કામ કરે એ લખે ને બીજો ખરાબ કામ કરે એ લખે, બે ચોપડા અલગ અલગ લખાય. ચિત્રગુપ્તને બોલાવ્યા અને ચોપડા તપાસતા કેવા કર્મ છે, જોયું હે ઘોર કર્મ હો બધા પાપ કર્મ. ધર્મરાજે કહેલા એ તારું તો કઈ સારું છે જ નહીં આમાં કહેવા. યમદૂતોને કે હવે લઈ જાઓ લઈ જાઓ અને નરકમાં નાખો કહેવા. પછી યમદૂતો પછી લઈ જાય છે નરકમાં. આ તો રસ્તો હતો જીઓ, નરક તો હવે આવ્યા. ઓલો નરકને જોઈને ભય પામી જો ધ્રુજવા લાગ્યો. યમરાજા કે અલ્યા હવે તને પડવાનું આમાં તો 84 લાખ આવા તો નરકના કુંડો છે કે વારા ફરતી તને કે એક પછી એક ભોગવાના છે, એકની અંદર પણ વર્ષો સુધી, બીજામાં વર્ષો સુધી, એમ 2-3 દીમાં પાર પડી જાય એવું નથી ભાઈ. ભગવાનના આશ્રય વિના જીવોને પોતાના પાપ પુણ્યનો હિસાબ આપવા માટે જમપુરીમાં યમરાજા બેઠા છે અને હિસાબ ત્યાં કરવો પડે. પુણ્ય કરેલા હોય ને તો ત્યાં હિસાબ થાય, પાપ કરેલા હોય તો ત્યાં. જ્યાં સુધી જીવાત્મા ઉપર પાપ અને પુણ્ય હોય એનો હિસાબ મર્યા પછી એક ચોટ્ટોની જમપુરીમાં જવું જ પડે, પાપ અને પુણ્યનો તપાસ થાય. પછી ક્યાં જવું હોય એ પૂછે, ભાઈ સ્વર્ગમાં જવું હોય કે નરકમાં પડવું છે, પુણ્યનું ફળ ભોગવું છે કે પાપનું ફળ ભોગવું છે. પહેલાં ભોગવું તો બે પડશે, પહેલાં શું ભોગવું છે. જી માગે કે મારે પુણ્યનું જો ભોગવું એમ માગે તો ધર્મરાજા ચિઠ્ઠી લખી દે ઇન્દ્ર ઉપર કે આ જીવ છે આટલું એનું પુણ્ય છે, આટલા સમય સુધી એને તમને જીવ માગી દેજો કે હો. પછી યમદૂતો એને સ્વર્ગમાં મૂકી આવે, જેટલું પુણ્ય હોય એટલા ત્યાં મોજ કરે, પછી પડે પાછો નરકમાં જાય. તો હિસાબ ત્યાં થાય છે ભાઈ. હવે ત્યાં જવું જ ન હોય એને માટે અલગ છે, ગમે તે કર્મ કરે, પુણ્ય કર્મ કરે ને તો પણ પરમાત્મા ભગવાનની પ્રસન્નતાને માટે કરે, ભગવાન કેમ રાજી થાય એને માટે જો કર્મ કરેલું હોય તો એ કર્મ એનું દિવ્ય બની જાય છે. પછી એનો હિસાબ, કારણ કે પાપ અને પુણ્ય, પુણ્ય કરો તો સ્વર્ગમાં જવાનું, પાપ કરો તો નરકમાં જવાનું. જ્યાં સુધી પાપ અને પુણ્ય હોય ત્યાં સુધી તો આંટા મારવાના, પાપ અને પુણ્ય એના થકી પર થઈ જવાનું, પરમાત્મા પાસે પહોંચી જવાનું, બસ ભગવાનને રાજી કરવા. નથી પુણ્ય જોતું, નથી પાપ જોતું, કાંઈ નહીં, નથી સ્વર્ગ જોતું, નથી નરક જોતું. ભગવાન કેમ રાજી થાય, ભગવાનના ભક્તો કેમ રાજી થાય, સંતો કેમ રાજી થાય, માતા પિતા કેમ રાજી થાય, વડીલો રાજી કેમ થાય, બસ આવી જ રીતે વર્તે. પછી એને હિસાબ દેવા જમપુરીમાં જવું ન પડે, એ ડાયરેક્ટ ક્યાં જાય, ભગવાનના ધામને પામે. ગીતાનો મત છે જો, યદ ગત્વા ન નિવર્તંતે તદ ધામ પર મમ મમા. ભગવાન કે જ્યાં પામ્યા પછી પાછું આવવું જ ન પડે આ લોકમાં, એવા મારા ધામને એ પામે છે. કારણ કે ભગવાનનો આશ્રય છે ને બહુ મોટો આશ્રય છે, એના જેવો બીજા કોઈનો આશ્રય છે નહીં. તમે બે ગમે એવા દેવ દેવી ગમે હોય, ગમે એનો આશ્રય કરો, પણ ભગવાનનો આશ્રય કરવાથી જે તમને આ લોક અને પરલોકમાં ફળ મળે ને એવું ફળ બીજા અન્ય કોઈ પણ દેવતાનો આશ્રય કરવાથી નથી મળતું, નક્કી વાત એમ. પછી નિષ્ઠા ભલે અલગ અલગ હોય પણ ભગવાનનો આશ્રય કરવાથી જે ફળ મળે ને એ અન્ય દેવતાના આશ્રય કરવાથી ન મળે. કારણ કે બીજા દેવતાઓ પાસે એટલી તાકાત નથી કે કાળ કર્મ અને માયાથી તમને બહાર કાઢી મૂકે. બીજા બધા દેવતા કાળ કર્મ અને માયાની વેષ્ટિત છે, એની અંદર જ છે, તો તમને બહાર ક્યાંથી કાઢે. પણ ભગવાનનો જો આશ્રય કરેલો હોય તો પરમાત્મા પાસે એવો સુપ્રીમ પાવર છે, એને શરણે થયેલો જીવાત્મા કાળ કર્મ કે માયા એને કાંઈ કરી શકે નહીં. યમદૂતો તો છેટેથી હાથ જોડ્યો ભગવાનના ભગતને, ભાઈ એને કાંઈ ન કરે. પણ આ જીવ માયાથી મુક્ત થવા માટે મૃત્યુલોકમાં આવ્યો, પણ માયાની જાળમાં ફસાણો, સમજ્યા ને, માયામાં ફસાણો. પોતાનું શાન ભાન ભૂલી ગયો, કરવાનું કામ ભૂલી ગયો, પાપ કર્મને માર્ગે ચડી ગયો,
એમ કરતા કરતા આખી જિંદગી કાઢી નાખી હો. અને પછી મરણ પથારી જ્યારે પડે છે ને ત્યારે એના કૃત્યો યાદ આવે છે. ઓહો, જિંદગી હાર્યો કે મેં, મરવા ટાણે લ્યો. પછી બહુ પસ્તાવો થાય, પણ થાય શું? જે સગા સંબંધી માટે આખી જિંદગી બરબાદ કરી નાખી હો, પોતે વિચારે એમ, આખી જિંદગી જેઓના સુખને સારું, પોતાના સુખનો મેં ત્યાગ કર્યો, આખી જિંદગી ધંધો કર્યો પરિવારને રાજી કરવા માટે, એને સુખી કરવા માટે, પણ હવે મરણ પથારીમાં પડ્યો ત્યાં વિચાર આવે છે કે આ તો હવે મને કોઈ કામના નથી, કે મરવાટાને કોણ કામ આવે, કોઈ દુઃખનો ભાગીદાર બનતો નથી. અરે, મરવાટાની સેવાય ન કરે ક્યાંક ક્યાંક તો હવે આ બુઢ્ઢો નકામો એક કે શું કેટલા ખબર હે, આ ખોખું જાય તો ઘર થાય ચોખ્ખું, જાય ખોખું, આ ડોકરો ને ખોખું થઈ ગયો, ખોખું જાય ખોખું તો ઘર થાય ચોખ્ખું, કે હવે શું થાય, જેમના હાથમાં આવેલી યમયાતના આપે. માટે દરેક સુજ્ઞ મનુષ્યોએ નરકોના દુઃખને સ્વપ્ને પણ જોવા ન પડે ને એવું કર્મ કરવું, એવું કામ કરી લેવું. કેટલા વર્ષો જીવવાનું ભાઈ, 100 વર્ષની અંદર જીવવાનું છે, અને એમાં જો ખારા ખોટા ધંધા કર્યા અને એ મોજ શો કર્યા તો નરકમાં તારો પાર નથી આવડતો. યુગો કાઢવાના ત્યાં કરે ભાઈ, ત્યાં કરે તો યુગો કાઢવાના. અહીંયા 100 વર્ષમાં સારું કામ કરો તો તમે તમારો બેડો પાર થઈ જાય. અને હા, સત્કર્મ કરવા માટે જ ભારત દેશમાં આવી જગ્યા આપણે આ જન્મ મળેલો છે, માનવ જન્મ. પણ જીવ અનાદિકાળથી માયાનો આહારી વિહારી હોવાથી માયાનો જીવડો બની ગયો છે, કર્તવ્યતાને ભૂલી જાય છે અને નહીં કરવા જેવું કામ કરવામાં ચડી જાય છે. એવા પાપીઓના દુઃખોનો અંત આવતો નથી. યમયાતનાના દુઃખો તો છે, યમયાતનાઓ, એના કરતાં અનંત ઘણા દુઃખો નરકના છે. નરક હવે આવ્યું છે ભાઈ, યમયાતના અને નરક, એવા નરકને કોણ પામે? હવે થોડીક એવી કથા છે, જે લોકો બ્રાહ્મણ સાધુ દેવ ગુરુ પતિવ્રતા સ્ત્રી એની નિંદા કરે, બ્રાહ્મણ દેવ અને ગરીબોના ધનને લૂંટી લે, હિંસા કરે, ચોરી કરે, વ્યભિચાર કરે, આવા માણસો, આવા જીવાત્માઓ નરકને પામે છે. દેવ બ્રાહ્મણ અને ગુરુની આજીવિકા તોડે છે, પુણ્યકર્મોને કરનારા હોય, પુણ્યકર્મ કોઈ ગાયને ચરો નાખતા હોય કે બ્રાહ્મણોને જમાડતા, એને ના પાડે, કોઈક મંદિરમાં કાંઈક દેવને અર્થે કાંઈક દ્રવ્ય વાપરતા હોય તો એને ના પાડે, કાંઈ જરૂર નહીં કે હો, અટકાવે. ભગવાનની કથા વાર્તા થતી હોય ત્યાં વિઘ્ન કરે. કેટલાકની કે હવે કથામાં શું જવું, હવે કાંઈ ન મળે, હાલો ફરી આવી કે એમ કરે. કેટલાક ગોચરની જમીન હોય, ગામ તળિયાની જમીન હોય, એમાં વાવેતર કરી દે, મને કોણ કહેનારો છે કે માથા ભારે માણસ હોય આવા ધંધા કરે. ગાયોની ચરવાની જમીન બથાવી પાડે, નરકમાં જાય. બ્રાહ્મણ હોવા છતાં ઘી તેલ દૂધ આદિ રસનો વેપાર કરે, એના વેપાર કરવાની મનાઈ છે. હા, અભક્ષણનું ભક્ષણ કરે, વેદ વિહિત કર્મોનું અનાચરણ કરનારા, નિષિદ્ધ કર્મોનું આચરણ કરનારા, વિશ્વાસઘાત કરે, આત્મઘાત કરે, મહાઘોર કર્મ કરે, એવા જે અધમ જીવાત્માઓ છે નરકને પામે છે. તો આવા પાપી જીવો સૌથી પહેલા વૈતરણી નદીમાં પડે હો, સીધા એને એમાં નાખે પહેલા. હવે એવા તો 21 જાતના ઘોર નરક છે, આખો નરકનો પ્રદેશ, એવા 21 પ્રદેશ પાછા હો, એને માટે જાત જાતનું પાછું હો, કેવા કર્મ છે એ પ્રમાણે એને નરકમાં નાખે. ખોટી સાક્ષી પૂરનારા છે, વ્રત તપ તીર્થો એનો ત્યાગ કરનારા છે, વિધવા સ્ત્રીને આચાર ભ્રષ્ટ કરનારા છે, પરપુરુષ સાથે આસક્ત થઈને જે સ્ત્રી
પોતાના પતિને ઠગનારી સ્ત્રીઓ છે, નાના મોટા પશુઓની સાથે મિથુન કરનારા છે, બાળકોની સાથે સૃષ્ટિ વિરુદ્ધ કર્મ કરનારા માણસો દુનિયામાં કેટલાક છે, આવા ઘણા બધા પાપ કરનારા પાતકીઓને યમલોકમાં સીમડાના ઝાડ થાય છે ભયંકર એવા. એમાં ઝાડમાં પગથી બાંધે ઊંધા, અને પછી યમદૂતો ધોકા મારે, એવો બે બાજુથી, એક બાજુ આમ મારે ને આમથી મારે, ખૂબ મારે, એને ઝાડમાં બાંધીને મારે, આવા જ છે એને ત્રાહી ત્રાહી પોકારી જાય છે. ઓલ્યો આજીજી કરે છે કે મને હવે કેટલું મારશો તમે હો? યમદૂતો કે ધીરો રે ધીરો, કે હો જલસાથી દારૂ પીતો હતો ને, મને કોણ કહેનાર છે? સાચું બોલતા, મન ભાવે તેમ કરતો હતો ને, ગાયનું ચરો ખાઈ જતો હતો ને, મને કોણ કહેનાર છે? હા ભોગવ ભાઈ, તને ત્યાં કોઈ કહેનારું નથી, પણ અમે તો તારા કાકા છઈ નહીં એ કને, કે લે મને કોણ કહેનારું છે એમ કરીને મન ભાવે એમ વર્તતો હતો. તારા કર્મ તો તને જ ભોગવવા પડશે ભાઈ, એમ કરીને મર્મસ્થળમાં માડે, ગુપ્ત અંગો કહેવાય શરીરના, એમાં ગદ્દા મારે, રાડ નીકળી જાય, બેભાન થઈ જાય,